હેલો સ્ટુડન્ટ, ટર્મિનોલોજી પાર્ટ 2 ની અંદર આપણે જે રહી ગયેલી જે ડેફિનેશન્સ હતી, જે પાર્ટ 1 ની અંદર કવર નથી થઈ, એ આપણે આની અંદર પાર્ટ 2 ની અંદર કવર કરીશું. તો ફર્સ્ટ ડેફિનેશન છે હોમોલોગસ ક્રોમોઝોમ. તો હોમોલોગસ ક્રોમોઝોમ કોને કહીએ છીએ? તો ક્રોમોઝોમ ધેટ આર પેર ડ્યુરિંગ ધ પ્રોડક્શન ઓફ સેક્સ સેલ્સ ઇન અ મિયોસિસ. મતલબ જે મિયોસિસના ટાઈમે જે સેક્સ સેલ પ્રોડક્શન થતા હશે એ ટાઈમે જે ક્રોમોઝોમ છે એકબીજા સાથે પેર થાય અને ક્રોસિંગ ઓવર occur કરે છે, અને આપણે શું કહીએ છીએ? હોમોલોગસ ક્રોમોઝોમ. સચ ક્રોમોઝોમ્સ આર અલાઇક વિથ રિગાર્ડ્સ ટુ સાઇઝ એન્ડ ઓલ્સો પોઝિશન ઓફ ધ સેન્ટ્રોમિયર. બરાબર? મતલબ જે સેન્ટ્રોમિયરની પોઝિશન અને જે ક્રોમોઝોમની સાઇઝ છે એના બેઝ ઉપર શું છે એ પોતાની જાતે શું છે પેર થતા હશે. They also have the same genus but not necessarily the same alleles at the same locus or location. બરાબર? મતલબ શું કહેવામાં આવે છે કે હોમોલોગસ એટલે એવા ક્રોમોઝોમ કે જેમની અંદર સેમ જીન તો હશે, મતલબ સેમ જેનેટિક મટીરિયલ હશે, પણ એક જ પોઝિશન ઉપર એ જે લોકસ ઉપર છે જે સેમ એલીલ છે એ પ્રેઝન્ટ હોતા નથી. Now what is hybrid? Offspring that are the result of mating between two genetically different kinds of parents, the opposite of pure breed. મતલબ પ્યોર બ્રીડની અંદર શું થતું હતું? પ્યોર બ્રીડ લાસ્ટની અંદર ડેફિનેશન્સ આવશે, આપણે રહી ગઈ છે, બરાબર છે. પણ પ્યોર બ્રીડની અંદર શું છે કે જે બે જેનેટિકલી આઇડેન્ટિકલ જે કહીએ છીએ પ્લાન્ટ છે એની અંદર બ્રીડિંગ થાય છે, તો એને આપણે શું કહીએ છીએ? પ્યોર બ્રીડ. બરાબર? પણ અહીંયા શું છે? હાઇબ્રિડ એટલે કેવા છે કે જે જેનેટિકલી આઇડેન્ટિકલ પ્લાન્ટ ન હોય, બરાબર છે, એની અંદર આપણે બ્રીડિંગ કરાવીએ કે મેટિંગ કરાવીએ છીએ અને જે તમને ઓફસ્પ્રિંગ મળે છે તો એને આપણે શું કહીએ છીએ? હાઇબ્રિડ. Monozygotic twins. Identical twins that come from the same zygote are essentially the same genetically. બરાબર? મોનોઝાયગોટિક ટ્વિન્સ તમે કોને કહીશું કે કેવા ટ્વિન્સ છે કે એક જ ઝાયગોટમાંથી ફોર્મ થયા છે. બરાબર છે. ડાયઝાયગોટિક ટ્વિન કોને કહીએ છીએ કે શું છે કે બે અલગ અલગ ઝાયગોટ ફોર્મેશન થશે અને એની અંદરથી જે ટ્વિન્સ ફોર્મેશન થશે તેને આપણે શું કહીએ છીએ? ડાયઝાયગોટિક ટ્વિન. બંને જે ડાયઝાયગોટિક ટ્વિન્સની અંદર જેમનું જેનેટિક મટીરિયલ હશે એ કેવું હશે? એ ડિફરન્સ હશે. બરાબર છે. અને શું છે? એ એકબીજાથી રિસેમ્બલ બી નહીં હોય, કેમ કે એ બી અલગ હશે કે બરાબર. પણ આ તો કેવું થશે કે એક જ ઝાયગોટ છે જે ડિફરન્શિએટ થતો, મતલબ આગળ જતાં અલગ અલગ સ્ટેજની અંદર પોતામાંથી એકમાંથી બીજો બે પાર્ટ ડિવાઈડ થઈ જાય છે અને એની અંદરથી પાછો બે ઓફસ્પ્રિંગ ફોર્મેશન થાય છે, તો એને આપણે શું કહીએ છીએ? મોનોઝાયગોટિક ટ્વિન્સ. Difference between monozygotic twins later in a lives are virtually always the result of environmental influence rather than a genetic inheritance. બરાબર છે. આ શું છે કે જેનેટિક ઇનહેરિટન્સના કારણે નથી ફોર્મ થતું, પણ શું છે? એન્વાયરમેન્ટલ ઇન્ફ્લુઅન્સ થવાના કારણે જે ડેવલપમેન્ટ થવાના કારણે એની અંદર જે સેપરેશન થવાના કારણે શું છે? મોનોઝાયગોટિક ટ્વિન્સ ફોર્મેશન થાય છે. એ બંને કેવા હોય છે? સેમ એમનું જે લુક હોય છે પણ આઇડેન્ટિકલી હોય છે બંને, પણ એનું જે જેનેટિક મટીરિયલ હોય છે એ આઇડેન્ટિકલ હોતું નથી. નાઉ પ્રોબેબિલિટી. ધ મેઇન ઇમ્પોર્ટન્ટ જે ટર્મિનોલોજી કહીએ અને મેઇન ઇમ્પોર્ટન્ટ જે થિયરી છે એ શું છે? પ્રોબેબિલિટી છે. એના બેઝિસ ઉપર જ ટોટલી જે જેનેટિક છે અને જેનેટિક એનાલિસિસ છે એ બેઝ છે. ધ લાઇકલીહુડ ધેટ અ સ્પેસિફિક ઇવેન્ટ વિલ અકર. મતલબ કોઈક ઇવેન્ટ અકર થતી હશે, મતલબ થતી હશે, તો એના અગેન્સ્ટની અંદર એનું શું રિઝલ્ટ જોવા મળશે એ ઇનિશિયલી આપણે જે ડિસાઇડ કરીએ છીએ એ શું છે? પ્રોબેબિલિટીના બેઝ ઉપર કરી શકીએ છીએ. પ્રોબેબિલિટી યુઝ્યુઅલી એક્સપ્રેસ એઝ ધ રેશિયો ઓફ ધ નંબર ઓફ એકચ્યુઅલ અકરન્સ ટુ ધ નંબર ઓફ પોસિબલ અકરન્સ. મતલબ શું છે? તમે મેથેમેટિકલી એ રેશિયો કેલ્ક્યુલેટ કરી શકો છો કે એકચ્યુઅલી જે તમારું જે રિઝલ્ટ છે શું ફોર્મ થશે અને પોસિબલી તમારું રિઝલ્ટ શું ફોર્મ થઈ શકે છે. એના બેઝ ઉપર શું છે? જેનેટિકલી એનાલિસિસ છે તમે કરી શકો છો. નાઉ આપણે મેન્ડલ્સના બંને લો અહીંયા ડેફિનેશનના ફોર્મની અંદર સ્ટડી કરી લઈએ. તો ફર્સ્ટ છે પ્રિન્સિપલ્સ ઓફ સેગ્રીગેશન. ટોટલી અમુક બુકની અંદર એવું છે મેન્ડલના 3 લો આપે છે. ફર્સ્ટ છે લો ઓફ ડોમિનન્સ, પછી લો ઓફ સેગ્રીગેશન અને લો ઓફ ઇન્ડિપેન્ડન્ટ અસોર્ટમેન્ટ. અને અમુક બુકની અંદર જે છે એ 2 લો આપે છે, કેમ કે લો ઓફ ડોમિનન્સ છે એને લોની અંદર કેલ્ક્યુલેટ કરતા નથી, એટલે કંઈ બહુ મેટર કરતું નથી. અહીંયા આપણે પ્રિન્સિપલ ઓફ સેગ્રીગેશન અને પ્રિન્સિપલ ઓફ ઇન્ડિપેન્ડન્ટ એસોર્ટમેન્ટ જે છે ડેફિનેશનના ફોર્મની અંદર સ્ટડી કરશું. જ્યોર્જ મેન્ડલ્સ ફર્સ્ટ પ્રિન્સિપલ ઓફ જેનેટિક ઇનહેરિટન્સ સ્ટેટ ધેટ ફોર એની પર્ટિક્યુલર ટ્રેટ ધ પેર ઓફ જીન્સ ઓફ ઇચ પેરેન્ટ સેપરેટ. બરાબર છે. એવું કહેતો હતો મેન્ડલ, એવું કહેવા માંગતો હતો કે પર્ટિક્યુલર જે કોઈ ટ્રેટ છે
એના જે જીન્સ હોય છે એ જ્યારે સેક્સ ફોર્મ મતલબ માયોસિસ થતું હશે એ ટાઈમે શું થઈ જશે, એ સેપરેટ થાય છે. ડ્યુરિંગ ફોર્મેશન ઓફ સેક્સ સેલ એન્ડ ઓનલી વન genes from the each parent pass on to an offspring. In other words, genes occurs in a pair because chromosomes occurs in a pair. બરાબર છે. તો મેન્ડલ્સનું એવું કહેવું હતું કે જે જીન છે એ ઓલવેઝ પેરની અંદર અકર્સ કરતા હોય છે, કેમ કે એમનું એવું કહેવું હતું કે જે ક્રોમોઝોમ છે ઓલવેઝ પેરની અંદર જોવા મળે છે. અને જ્યારે જે ગેમેટ ફોર્મેશન થતું હશે એ ટાઈમે શું છે કે જે જીન છે એ સેપરેટ થઈ અને ઇન્ડિવિજ્યુઅલ ગેમેટના ફોર્મની અંદર જોવા મળે છે. આ હતો મેન્ડલ્સનો લો ઓફ સેગ્રીગેશન. ડ્યુરિંગ ગેમેટ પ્રોડક્શન ધ મેમ્બર્સ ઓફ ઇચ જીન્સ પેર સેપરેટ સો દેટ ઇચ ગેમેટ કન્ટેન વન મેમ્બર ઓફ ઇચ પેર. બરાબર છે. મતલબ જે પેર હોય છે એમાંથી જે બે મેમ્બર હોય છે એ શું છે, જ્યારે ગેમેટ ફોર્મેશન થતું હશે ત્યારે એ સેપરેટ થઈને એક ઇન્ડિવિજ્યુઅલ પેર જે છે ફોર્મ ઇન્ડિવિજ્યુઅલના ફોર્મની અંદર જોવા મળે છે. ડ્યુરિંગ ફર્ટિલાઇઝેશન ધ ફૂલ નંબર ઓફ ક્રોમોઝોમ ઇઝ રિસ્ટોર્ડ એન્ડ મેમ્બર્સ ઓફ જીન્સ પેર આર રીયુનાઇટેડ. અને જ્યારે પછી શું થઈ જશે, જ્યારે ફર્ટિલાઇઝેશન થશે તો બંને જે પેરેન્ટ્સમાંથી એક ગેમેટ આવશે અને બંને કમ્બાઇન થઈ અને ઇનિશિયલી જે એનું જે સ્ટાન્ડર્ડ જે નંબર ઓફ ક્રોમોઝોમ્સ અને જે હતા એ શું છે ફૂલ થઈ જશે, કેમ કે બંનેમાંથી હાફ હાફ આવીને ફૂલ ફોર્મ થઈ જશે. અને જે પહેલાં જે જીનનો જે રેશિયો હતો એ જે યુનિટ થઈને એક થઈ જશે. સેકન્ડ જે છે પ્રિન્સિપલ ઓફ ઇન્ડિપેન્ડન્ટ એસોર્ટમેન્ટ. મેન્ડલ સેકન્ડ પ્રિન્સિપલ ઓફ જેનેટિક ઇનહેરિટન્સ it states that the different pair of genes are passed to offspring independently so that new combinations of genes present in either parent or are possible. બરાબર છે. એનું એવું કહેવું હતું કે જ્યારે જે ગેમેટ ફોર્મેશન થાય છે એ શું છે, જે ગેમેટ જે બી ફોર્મેશન થાય છે એના જે કેરેક્ટરિસ્ટિક છે એ ઇન્ડિવિડ્યુઅલી એકબીજાની અંદર શું છે એક્સપ્રેસ થાય છે અને ઇન્ડિવિડ્યુઅલી એની એકબીજાની અંદર ટ્રાન્સફર થાય છે. ઇન અધર વર્ડ્સ ધ ડિસ્ટ્રીબ્યુશન ઓફ વન પેર ઓફ એલિલ્સ ડઝ નોટ ઇન્ફ્લુઅન્સ ધ ડિસ્ટ્રીબ્યુશન ઓફ અધર પેર્સ. બરાબર. મતલબ શું કહે છે કે એક પેરનું જે ડિસ્ટ્રીબ્યુશન છે અને બીજા પેરનું ડિસ્ટ્રીબ્યુશન છે એનું કોઈ ઇન્ટરફેર થશે નહીં. ધ જીન્સ કંટ્રોલ ડિફરન્ટ ટ્રેટ્સ આર ઇનહેરિટેડ ઇન્ડિપેન્ડન્ટલી ઓફ વન અનધર. બરાબર છે. એટલે જે બીજા જે કેરેક્ટરિસ્ટિકવાળા જે જીન છે એ પોતાની જાતે અલગ જે છે એના સેપરેટ થઈ અને એક્સપ્રેસ થશે અને જે દરેક જીન છે પોતપોતાની જાતે અલગ સેપરેટ થઈને એક્સપ્રેસ થશે. નાઉ પ્યોર બ્રીડિંગ. આગળ આપણે જે હાઇબ્રિડ સ્ટડી કર્યું એનું જે રિસેમ્બલ જે છે ડેફિનેશન છે એ પ્યોર બ્રીડિંગ છે. તો પ્યોર બ્રીડિંગ શું છે, ઓફસ્પ્રિંગ ધેટ આર ધ રિઝલ્ટ ઓફ મેટિંગ બિટવીન જેનેટિકલી સિમિલર કાઇન્ડ્સ ઓફ પેરેન્ટ્સ, ધ ઓપોઝિટ ઓફ હાઇબ્રિડ. બરાબર છે. તો શું કહેવાય છે કે જે બે જેનેટિકલી રિસેમ્બલ જે પેરેન્ટ છે એની અંદર જે મેટિંગ થાય છે અને આપણે શું કહીએ છીએ પ્યોર બ્રીડિંગ. પ્યોર બ્રીડિંગ ઇઝ ધ સેમ એઝ અ ટ્રુ બ્રીડિંગ, અને બીજા વર્ડની અંદર આપણે ટ્રુ બ્રીડિંગ બી કહી શકીએ છીએ. નાઉ વોટ ઇઝ સોમેટિક સેલ? એની સેલ ઇન ધ બોડી એક્સેપ્ટ ધોઝ ડાયરેક્ટલી ઇન્વોલ્વ ઇન વિથ રિપ્રોડક્શન. મતલબ એવા જે સેલ જે બોડીના જે રિપ્રોડક્શનની અંદર ઇન્વોલ્વ નથી થતા એને આપણે શું કહીએ છીએ સોમેટિક સેલ. મોસ્ટ સેલ ઇન ધ મલ્ટીસેલ્યુલર પ્લાન્ટ એન્ડ એનિમલ્સ આર સોમેટિક સેલ. દે રિપ્રોડ્યુસ બાય માઇટોસિસ. અને જે સેલ છે એ કેવા છે એનિમલ અને પ્લાન્ટની અંદર એ શું છે માઇટોસિસના થ્રુ જે છે એ રિપ્રોડ્યુસ થતા હોય છે. નાઉ વોટ ઇઝ જીનોમ? ધ ફૂલ જેનેટિક કમ્પ્લીમેન્ટ ઓફ એન ઇન્ડિવિડ્યુઅલ ઓર ઓફ એન સ્પીસીસ. કોઈ સ્પીસીસ છે કે કોઈ ઇન્ડિવિડ્યુઅલ છે એનું પોતાનું આખું જેનેટિક જે કહીએ છીએ જેનેટિક કમ્પોનન્ટ છે એને આપણે શું કહીએ છીએ જીનોમ. ઇન હ્યુમન ઇટ ઇઝ એસ્ટિમેટેડ that each individual possesses approximately 2.9 billion base pair in his or her DNA. એટલે હ્યુમનની અંદર એવું કહેવામાં આવે છે કે દરેક પર્સન જે છે કોઈ આઈધર મેન છે કે ફિમેલ છે એની અંદર અબાઉટ એપ્રોક્સિમેટલી 2.9 મિલિયન 2.9 બિલિયન નાઇટ્રોજન બેઝડ યુનિટ જે છે એની અંદર પ્રેઝન્ટ હોય છે. Now what is sex cell? A gamete either a sperm or ovum. બરાબર છે. કોઈ મેલમાંથી જે સ્પર્મ છે અને ફિમેલમાંથી જે ઓવમ છે અને એને આપણે શું કહીએ છીએ બીજા વર્ડની અંદર ગેમેટ કહીએ છીએ. બરાબર. એને આપણે શું છે સેક્સ સેલ કહી શકીએ છીએ. સેક્સ સેલ્સ આર પ્રોડ્યુસ બાય ધ મિયોસિસ પ્રોસેસ
અને જે સેક્સ સેલ છે એ શું છે, મિયોસિસ પ્રોસેસથી પ્રોડ્યુસ થાય છે, અને સોમેટિક સેલ શું છે એ માઇટોસિસ પ્રોસેસથી પ્રોડ્યુસ થાય છે. નાઉ વોટ ઇઝ ઝાયગોટ? હવે જે ગેમેટ ફોર્મેશન થયા છે, આઈધર સ્પર્મ છે કે ઓવમ છે, એ જ્યારે ફર્ટિલાઇઝ થાય છે અને જે ફોર્મ થાય છે એને આપણે શું કહીએ છીએ, ઝાયગોટ. અ ફર્ટિલાઇઝ ઓવમ, બરાબર છે. એટલે જે ઓવમ જે છે એ ફર્ટિલાઇઝ થઈ અને જે ફોર્મેશન કરે છે એને આપણે શું કહીએ છીએ, ઝાયગોટ. મોર પ્રિસાઇઝલી, this is a cell that is formed when sperm and ovum combine their chromosome at conception. બરાબર છે. એટલે શું છે કે બીજા વર્ડની અંદર આપણે કહીએ કે જ્યારે સ્પર્મ અને ઓવમ જે પોતાનું જેનેટિક મટીરિયલ છે એ કમ્બાઇન કરે છે અને જે ફોર્મ થાય છે એને આપણે શું કહીએ છીએ, ઝાયગોટ. ઝાયગોટ કન્ટેન ધ ફૂલ complement of the chromosome in humans 46 and has the potential of developing into entire organisms. અને શું છે, ઝાયગોટ છે કે ટોટલી જે 46 મતલબ ક્રોમોઝોમ્સ હ્યુમનની અંદર કેરી કરતું હશે અને બીજા એનિમલની અંદર જે પોતાનો જે કમ્પ્લીટ નંબર ઓફ ક્રોમોઝોમ છે એ કેરી કરતું હોય છે અને એની અંદર એવી એબિલિટી હોય છે કે જે બીજું ઓર્ગેનિઝમ એમાંથી ફોર્મેશન કરી શકે છે. નાઉ વોટ ઇઝ પનેટ સ્ક્વેર? A simple graphical method of showing all the potential combination of offspring genotypes that can occur, that probability given the parent genotypes. બરાબર છે. મતલબ જે પેરેન્ટ્સના જીનોટાઇપ્સ પરથી કેટલી પોસિબિલિટી ઓફ જે ઓફસ્પ્રિંગ છે જે પ્રોડ્યુસ થઈ શકે છે એની પ્રોબેબિલિટી ડિસ્ક્રાઇબ કરે છે. એ જે મેથડ છે કે એ જે ટેબલ જે છે એને આપણે શું કહીએ છીએ, પનેટ સ્ક્વેર. બરાબર છે. એક સ્ક્વેર જે છે એના થ્રુ તમે જે ગેમેટ્સ જે ડિફરન્ટ પેરેન્ટ્સમાંથી તમને મળે છે અને એ પુટ કરીને તમે એના ઉપરથી આઈડેન્ટિફાઈ કરી શકો, એનાથી પ્રોબેબિલિટી આઈડેન્ટિફાઈ કરી શકો છો કે ઓફસ્પ્રિંગ જે છે એનું જેનેટિકલી મેકઅપ કયો હોઈ શકે છે. સી એક્ઝામ્પલ ઇન હ્યુમન. ઇન નેક્સ્ટ સ્લાઇડ આપણે જોઈશું. પનેટ સ્ક્વેર આર કોમનલી યુઝ બાય ધ જેનેટિક્સ counselor to predict the odds of the couple passing or particular inherited traits. તો અહીંયા જોઈએ તો એક શું છે, એક સ્ક્વેર જે છે એટલે આપણે એને શું કહીએ છીએ, પનેટ સ્ક્વેર કહીએ છીએ. જેનેટિક કન્ટ્રીબ્યુશન ઓફ વન પેરેન્ટ, એક પેરેન્ટ્સમાંથી જેનેટિક કન્ટ્રીબ્યુશન શું આવ્યું છે, બે કેપિટલ જી અને જેનેટિક કન્ટ્રીબ્યુશન ઓફ ધ અધર પેરેન્ટ્સ એ શું આવ્યું છે, કેપિટલ વાય. તો બંને જે કેપિટલ વાય છે એ અલગ અલગ ગેમેટ છે અને કેપિટલ જી છે એ અલગ અલગ ગેમેટ છે. જ્યારે બંને મેટિંગ કરશે તો કઈ પોસિબિલિટી જોવા મળે છે, તો કેપિટલ વાય કેપિટલ જી કેપિટલ વાય કેપિટલ જી કેપિટલ વાય કેપિટલ જી કેપિટલ વાય કેપિટલ જી, ટોટલ 4 તમને પોસિબિલિટી જોવા મળે છે. તો એને આપણે શું કહીએ છીએ, ઓફસ્પ્રિંગ જીનોટાઇપ પોસિબિલિટીઝ. બરાબર. તો આ જે પનેટ સ્ક્વેરથી અને તમારી પાસે ગેમેટ્સ ના જે જીનોટાઇપ હોય છે તો તમે પોસિબિલિટી કેલ્ક્યુલેટ કરી શકો છો કે તમારું ઓફસ્પ્રિંગ છે એનું જીનોટાઇપ કયો હોઈ શકે છે. Now mutation, an alteration of genetic material such that a new variation is produced. બરાબર. જે નોર્મલ તમારું જેનેટિક મટીરિયલ હોય છે એની અંદર કંઈક એવા પેરામીટર જે કેમિકલ કે ફિઝિકલ પેરામીટર થ્રુ અલ્ટરેશન થાય છે, મતલબ એની અંદર ચેન્જ આવે છે અને એના કારણે જે બીજું જે પર્સન જે મતલબ જે નવું ઓફસ્પ્રિંગ ફોર્મેશન થાય છે એનું જે જેનેટિક મેકઅપ હોય છે એ જે એના પેરેન્ટ છે એના કરતાં ડિફેર હોય છે એને આપણે શું કહીએ છીએ, મ્યુટેશન. અને મ્યુટેશન અલ્ટિમેટલી શું કરે છે, કંઈક અલગ અલગ જેનેટિક જે છે એ ચેન્જ થવાના કારણે તમને કોઈ અલગ અલગ ટાઈપ્સનો ડિઝીઝ અને અલગ કન્ડિશન પ્રોડ્યુસ કરી શકે છે. ફોર ઇન્સ્ટન્સ, અ ટ્રેટ that has only one allele A can mute to a new form. This is the only mechanism of evolution that can produce a new alleles of a gene. મતલબ જે કોઈ એલીલ છે જેને એ જીન છે એની પર પણ જ્યારે મ્યુટેટ થઈ જશે તો એની અંદર કેપિટલ એમાંથી સ્મોલ એ થઈ જશે તો એ શું છે, એક નવી વેરાયટી ફોર્મેશન થઈ જશે. બરાબર છે. તો એના કારણે શું છે, ન્યૂ એલીલ્સ અને ન્યૂ જીન્સ પ્રોડક્શન થઈ શકે છે. જેના કારણે શું છે, અલ્ટિમેટલી ઇવોલ્યુશન થવાનો જે છે કોન્સેપ્ટ આવી શકે છે. નાઉ એક્સ લિંક શું છે, તો રિફર ટુ ધ જીન ધેટ ઇઝ કેરી બાય અ એક્સ સેક્સ ક્રોમોઝોમ. મતલબ જે એક્સ જે ક્રોમોઝોમ છે એની અંદર જે કોઈ જીન ટ્રેટ જે છે એ કેરી થતા હોય છે એને આપણે શું કહીએ છીએ, એક્સ લિંક ટ્રેટ. બરાબર છે. નાઉ હિમોફિલિયા.
An X-linked genetically inherited recessive disease in which one or more of a normal blood clotting factors is not produced. તો હેમોફિલિયા શું છે? જો આગળ આપણે એક્સ લિંક સ્ટડી કર્યું ને, તો એક્સ લિંક મતલબ શું છે કે જે એક્સ ક્રોમોઝોમ છે એની અંદર કોઈ ઇનહેરિટન્સ ચેન્જ આવી જાય છે, એની અંદર કોઈ રિસેસિવનેસ જોવા મળે છે, તો એના કારણે જે ડિસીઝ કોઝ થાય છે એને આપણે શું કહીએ છીએ? હિમોફિલિયા. તો એની અંદર શું થઈ જશે કે જે કોઈ એક્સ જે લિંક જેનેટિકલી ઇનહેરિટન્સ છે કે એની જેના થ્રુ શું ડિસીઝ કોઝ થાય છે, જેમાં નોર્મલ જે બ્લડ ક્લોટિંગ ફેક્ટર જે છે એ પ્રેઝન્ટ હોતા નથી અને કાં તો એને પ્રોડ્યુસ થઈ શકતા નથી. This result in a prolonged bleeding from even minor cuts and injury. જેના કારણે શું થઈ જશે? જે બ્લીડિંગ જે છે એનો ટાઈમ વધી જાય છે, ક્લોટિંગ થતું નથી. જેમ નાનામાં નાનું કટ કાં તો કે ઇન્જુરી તમને થાય તો બી એ જે છે બ્લડ ક્લોટિંગ થતું નથી. Swollen joints because of internal bleeding in a common problem of hemophiliacs. Hemophilia most often afflict મેલ્સ, બરાબર છે, અને જનરલી શું છે એ મેલની અંદર જોવા મળતો નથી કેમ કે એક્સ લિંક છે, બરાબર છે. તો મેલની અંદર શું છે એક્સ વાય સોરી શું છે વાય હોય છે અને ફિમેલની અંદર શું છે એ સોરી નેક્સ્ટ છે ઇવોલ્યુશન. જેનેટિક ચેન્જ in a populations of organism that occurs over time. બરાબર છે, મતલબ શું છે કે કોઈ જેનેટિક ચેન્જ જે કોઈ પોપ્યુલેશનની અંદર છે બહુ ટાઈમ ની અંદર જે જોવા મળે છે અને આપણે શું કહીએ છીએ? ઇવોલ્યુશન. ધ ટર્મ ઇઝ ઓલ્સો ફ્રિકવન્ટલી યુઝ ટુ રિફેર ટુ ધ અપિયરન્સ ઓફ ધ ન્યૂ સ્પીસીસ. મતલબ કોઈ સ્પીસીસ છે એની અંદર જેનેટિકલી ચેન્જ કે મ્યુટેશન થવાના કારણે કોઈ નવી સ્પીસીસ પ્રોડ્યુસ થાય છે અને એના કારણે જે છે એ એન્વાયરમેન્ટની અંદર ચેન્જ જોવા મળે છે, તો એને આપણે શું કહીએ છીએ? ઇવોલ્યુશન. નાઉ સિકલ સેલ ટ્રેટ, a genetically inherited recessive condition in which red blood cells are distorted resulting in a severe anemia and related symptoms that often fatal in a childhood. મતલબ જેનેટિકલી રિસેસિવ કન્ડિશન છે જેની અંદર શું છે તમારા જે રેડ બ્લડ સેલ છે એની જે ફંક્શનિંગ છે, એની જે પ્રોપર્ટી છે, એનું જે સ્ટ્રક્ચર છે એની અંદર ચેન્જ થઈ જવાના કારણે એનિમિયા થશે, મતલબ પર્સન જે છે એની અંદર ઓક્સિજન કેરિંગ કેપેસિટી લોસ થઈ જશે અને એના કારણે અલગ અલગ જે ફિટલ ચાઇલ્ડહુડ અને ફિટલની અંદર જે છે ડિસીઝ જોવા મળે છે. સિકલ સેલ ટ્રેટ ઇઝ રિઝલ્ટ ઓફ પ્લિયોટ્રોપિક જીન્સ, મતલબ જે પ્લિયોટ્રોપિક જીન્સ છે એની અંદર જે ચેન્જ થવાના કારણે જોવા મળે છે. સિકલ સેલ ટ્રેટ ઇઝ ઓલ્સો નોન એઝ સિકલ સેલ એનિમિયા. તો અહીંયા જે જેનેટિક ટર્મિનોલોજી છે એ કમ્પ્લીટ થાય છે. થેન્ક યુ.